હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. તો આ નવા અને સ્વાદિષ્ટ બટેટાવડા બનાવવા માટે નથી બટેટા બાફવા કે મેશ કરવા, નથી કોઈ બેટર બનાવવું કે ડીપ કરવું. ચણાના લોટના ઉપયોગ વગર એકદમ સ્વાદિષ્ટ અને ચટપટા બટેટાવડા તૈયાર થઈ જશે. બનાવવાનો સમય માત્ર 10 મિનિટ અને બટેટાવડાનો સ્વાદ 100 ગણો વધારતી સાથે ચટપટી ચટણી પણ બનાવશું. અહીંયા મેં 2 નંગ બટેટા લીધા છે. વજનમાં જોઈએ તો 250 ગ્રામ છે. પહેલાં બટેટાની છાલ ઉતારી લેશું. હવે આજે આપણે બટેટાને બાફ્યા વગર નવી રીતે બટેટાવડા બનાવવાના છે. તો બટેટાને આપણે પહેલાં છીણી લેશું. તો અહીંયા મીડિયમ કાણાની છીણી લેવાની છે અને બટેટાને બારીક એવું છીણ કરી લેવાનું છે. બહુ મોટા લચ્છા ના થાય ને એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અને બટેટા છીણી લીધા છે. હવે છીણ કાળું ના પડે અને છીણમાં બટેટાનો સ્ટાર્ચ પણ દૂર થઈ જાય એ માટે તૈયાર કરેલું બટેટાનું છીણ આપણે પાણીમાં ઉમેરી દઈશું. પાણીમાં રહેલું છીણ સાઈડ પર રાખી દઈશું અને બટેટાવડા સાથે ખાવા માટેની સ્પેશિયલ ચટણી બનાવી લેશું. અહીંયા મેં મિક્સર જાર લીધેલો છે. ધોઈને સમારી રાખેલી કોથમરી ઉમેરશું. ચટણી બનાવવા માટે હંમેશા દાંડલી સહિત જ કોથમરીનો ઉપયોગ કરવાનો, જેથી ચટણી વધારે સ્વાદિષ્ટ બને. 1 તીખું લીલું મરચું લીધેલું છે, એના પણ આ રીતે રફલી ટુકડા કરી અને મિક્સર જારમાં ઉમેરી દઈશું. મેં 20 થી 25 મીઠા લીમડાના પાન લીધેલા છે. આ ચટણીમાં મીઠા લીમડાના પાનનો બહુ સરસ ટેસ્ટ આવે છે. હવે અડધી ચમચી જીરું ઉમેરશું. સ્વાદ પ્રમાણે મીઠું. ચટણી સરસ ખાટી મીઠી બને એ માટે 1 ચમચી ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. ચટણીમાં તમને ગળાશ પસંદ ના હોય ને તો ખાંડ નહીં ઉમેરવાની, પણ આ બટેટાવડા સાથે ખાટી મીઠી ચટણી બહુ સરસ લાગે છે. અને ચટણીનો કલર એકદમ સરસ ગ્રીન જળવાઈ રહે ને એ માટે 2 આઈસ ક્યુબ ઉમેરશું અને ચટણી પીસી લેશું. અહીંયા ચટણી પીસી લીધી છે અને ચટણી પીસવામાં મેં 15 થી 20 સિંગદાણા પણ ઉમેરેલા છે. પીસેલી ચટણી આપણે બાઉલમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, ચટણીનો કલર તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એવી મસ્ત આ ચટણી તૈયાર થયેલી છે. આ ચટણી બનાવીને તમે ફ્રીજમાં 5 થી 6 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. ચટણી સાઈડ પર મૂકી દઈશું અને હવે આપણે બટેટાનું છીણ જોઈ લેશું. અહીંયા તમે જુઓ કે છીણમાં રહેલો બધો જ સ્ટાર્ચ પાણીમાં આવી ગયો છે અને પાણી ડોળું થઈ ગયું છે. હવે બટેટાનું છીણ છે ને આ રીતે હાથેથી પ્રેસ કરી અને છીણમાં રહેલું બધું પાણી આપણે નિતારી લેશું અને એક વાસણમાં લઈ લેશું. પાણી નિતારી અને બધું જ છીણ આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લીધું છે. હવે મસાલા કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી જેટલી હળદર, અડધી ચમચી લાલ મરચું, 1 તીખું લીલું મરચું ક્રશ કરીને લીધેલું છે એ ઉમેરશું. 1 ચમચી વરિયાળી, 6 થી 7 કાજુના ટુકડા, 8 થી 10 કિસમિસ ઉમેરશું. ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરશું અને એકદમ ખાટો, મીઠો અને ચટપટો સ્વાદ આપવા માટે 1 ચમચી દળેલી ખાંડ ઉમેરશું અને સાથે 1 મોટા લીંબુનો રસ ઉમેરશું. અડધી ચમચી ગરમ મસાલો ઉમેરશું. બધો જ મસાલો આપણે પેલા છીણ સાથે મિક્સ કરી લઈશું. અહીંયા મસાલો છીણ સાથે મિક્સ થઈ ગયો છે. તો અત્યારે આપણે 4 ચમચી જેટલો ચોખાનો લોટ છીણ સાથે મિક્સ કરશું. લોટ આપણે છીણ સાથે સરસ મિક્સ કરી દીધો છે. કોર્નફ્લોર પણ આપણે 4 ચમચી જેટલો ઉમેરશું. કોર્નફ્લોરથી આ છીણને એકદમ સરસ બાઇન્ડિંગ મળશે. ચોખાનો લોટ ઉમેરશો ને એટલે બટેટાવડા સરસ ક્રિસ્પી થશે અને તમે કોર્નફ્લોર ઉમેરશો ને એટલે સરસ બાઇન્ડિંગ મળશે, જેથી તેલમાં પડતા બટેટાનું છીણ બિલકુલ છૂટું નહીં પડે. હવે અહીંયા તમે જુઓ કે જે રીતે આપણે રોટલીનો લોટ બાંધીએ ને એ રીતે આ છીણ ભેગું થઈ જાય છે. એક વખત હાથેથી આ રીતે ભેગું કરી અને જોઈ લેવાનું. જો તમારો બોલ છૂટો પડતો હોય ને તો થોડો કોર્નફ્લોર વધારે ઉમેરી દેવાનો, પણ અત્યારે આપણે છીણને મસ્ત બાઇન્ડિંગ મળી ગયું છે. બનાવેલો બોલ બિલકુલ છૂટો નથી પડતો. હાથેથી પ્રેસ કરીને પણ તમે જોઈ શકો છો કે અહીંયા સરસ બાઇન્ડિંગ હોવાથી છીણ બિલકુલ છૂટું નથી પડતું.
અત્યારે આપણો લોટ પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. આમાં આપણે 4 ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરેલો અને 4 ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેરેલો. તૈયાર કરેલા મિશ્રણમાંથી આપણે લીંબુની સાઇઝના બોલ્સ બનાવી લઈશું. આ રીતે હાથેથી 2 હાથની વચ્ચે લેશો ને એટલે મસ્ત મજાનો આપણે બટેટાવડા જેવો શેપ આવી જશે. અહીંયા આપણા બધા જ બોલ્સ તૈયાર છે. લુક તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે આગળની પ્રોસેસ ગેસ પર કરીએ. અહીંયા ગેસ પર તેલ ગરમ કરી લીધું છે. પહેલાં આપણે એક નાનો બોલ તેલમાં ઉમેરી અને જોઈ લઈશું. તેલનું ટેમ્પરેચર આટલું હોવું જોઈએ. વધારે તેલ એકદમ ફાસ્ટ ગરમ થઈ જશે ને તો તમારા બોલ્સ ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. અહીં આપણું તેલનું ટેમ્પરેચર પરફેક્ટ છે. તો બાકી તૈયાર કરેલા બોલ્સ છે ને એ પણ એક એક કરી અને તેલમાં ઉમેરી દઈશું. આ રીતે થોડું ઉપર તેલ નાખતા રહેશો ને એટલે બટેટાવડા એકદમ મસ્ત તળાઈ જશે. આ બટેટાવડા બનાવવામાં તમારે થોડી બાબતનું ધ્યાન રાખવાનું છે કે ચોખાનો લોટ અને કોર્નફ્લોર આપણે સરખા પ્રમાણમાં લીધેલો છે અને બાઇન્ડિંગ પ્રોપર આવવું જોઈએ. બટેટાના છીણને પ્રોપર બાઇન્ડિંગ મળેલું નહીં હોય ને તો તેલમાં પડતા બટેટાવડા છૂટા પડી જશે. એટલે પ્રોપર બાઇન્ડિંગ સાથે તમારે આ મિશ્રણ તૈયાર કરવાનું છે. અને તળવામાં પણ ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. ફાસ્ટ ફ્લેમે તળશો તો બટેટાવડા ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. અહીંયા બટેટાવડા સરસ તળાઈ ગયા છે તો તેલમાંથી બહાર કાઢી લેશું. તો તૈયાર થયેલા બટેટાવડા સર્વ કરશું. તો ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા બટેટાવડા અને સાથે ચટપટી ચટણી મળી જાય ને તો પછી મોજ પડી જાય. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે નવા બટેટાવડાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.